નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે ઇન્સર્ટ ડેટા કરાવશું યુઝિંગ ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ PHPની અંદર. સૌપ્રથમ તો જે મેં ડિઝાઇન ફાઇલ બનાવેલી છે, ડિઝાઇન ફાઇલ જોઈ લે, જેમાં ફર્સ્ટ નેમ, લાસ્ટ નેમ, ઈમેલ આઈડી, કોન્ટેક્ટ નંબર અને એડ્રેસ ડિઝાઇન કરેલું છે HTML પેજની અંદર. આ આપણું HTML પેજ છે જેનું નામ છે insert.php. આ આપણે સિમ્પલ HTML ની અંદર ડિઝાઇનિંગ કરેલું છે. ત્યારબાદ આપણે આની પહેલાના વિડીયોમાં ડેટાબેઝ કનેક્શન કઈ રીતના કરાવવું ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગની મદદથી એ વસ્તુ આપણે જોઈ લીધી. ઈ જ કોડ આપણે અહીંયા ઓલરેડી યુઝ કર્યો છે. ક્લાસ બનાવેલો છે ને એની અંદર એક ફંક્શન બનાવેલું છે કોન નામનું. સૌપ્રથમ તો પહેલા સ્ટેપ્સની અંદર આપણા ડેટાબેઝમાં ટેબલ એ બનાવેલું છે. યુટ્યુબ નામનો ડેટાબેઝ છે, એની અંદર રજિસ્ટર નામનું ટેબલ છે, જેની અંદર આપણે આટલા ફિલ્ડ્સ જે છે એ લીધેલા છે. આમાં ડેટા એન્ટર કરશો એટલે આ ટેબલની અંદર જે રજિસ્ટર નામનું ટેબલ છે એની અંદર આપણો ડેટા જે છે એ ડેટા આપણો ઇન્સર્ટ થશે. એફ નેમ, એલ નેમ, ઈમેલ, કોન્ટેક્ટ નંબર અને એડ્રેસ એટલા ફિલ્ડ જે છે આપણે લીધેલા છે. સૌપ્રથમ તો આપણે જે આ ફંક્શન જે છે એને આપણે એઝ અ કન્સ્ટ્રક્ટર તરીકે મૂકી દેશું. ત્યારબાદ આપણે જે આપણી db.php વાળી ફાઇલ છે એની અંદર એક બીજું ફંક્શન બનાવું છું, જે આપણો ક્લાસ છે dbcon, એની અંદર જ આની અંદર સિમ્પલ આપણે ક્વેરી ની બધું જે છે એ આપણા આ ફંક્શન ની અંદર આવશે. એટલે આપણે અહીંયા સિમ્પલ પહેલા તો ક્વેરી લખી નાખીએ. અને અહીંયા આપણે આપણી ક્વેરી લખીએ ઇન્સર્ટ ઇનટુ આપણા ટેબલનું નામ છે આપણે જોઈ લઈએ. ટેબલનું નામ છે આપણું રજિસ્ટર. ત્યારબાદ એની અંદર જે આપણે ફિલ્ડ લીધેલા છે આ બધા ફિલ્ડ એફ નેમ, એલ નેમ, ઈમેલ, CN અને એડ્રેસ, એ જે ફિલ્ડ જે છે આપણે અહીંયા લખી નાખશું. ત્યારબાદ આપણે વેલ્યુઝ આપણે હમણાં બાકી રાખશું. અને અહીંયા લાસ્ટમાં આપણે રિટર્ન કરાવશું રિટર્ન $rate. આપણા જે ફંક્શનની અંદર આ જે બનાવેલું છે ઇન્સર્ટ ડેટા એની અંદરના પેરામીટર અને આ વેલ્યુઝ એ વસ્તુ આપણે પહેલા તો બાકી રાખશું. ત્યારબાદ આપણે મૂવ કરશું આપણી insert.php ફાઇલની અંદર. ત્યાં આપણે આપણી PHP સ્ક્રિપ્ટ જે છે એ સ્ટાર્ટ કરશું ને એમાં આપણે જે db.php વાળી ફાઇલ જે છે એ આપણે ઇન્ક્લુડ કરાવી દેશું. અને આપણે જે db.php ની અંદર આપણે જે ક્લાસ બનાવ્યો છે, ક્લાસનું નામ છે dbcon, એનો આપણે એક ઓબ્જેક્ટ બનાવશું. $insert data is equal to new dbcon. ત્યારબાદ આપણે જે આપણે બટન લીધેલું છે, બટનનું નામ આપણે આપેલું છે ઇન્સર્ટ, તો એની આપણે એક ક્લિક ઇવેન્ટ જનરેટ કરશું.
અત્યારે આપણે ડેટા જે છે એ ડેટા આપણે ઇન્સર્ટ કરવાનો છે, એટલે આપણી પોસ્ટ મેથડ જે છે એ આપણી યુઝ થશે. ને અહીંયા ફોર્મની મેથડ આપણી આવશે અત્યારે પોસ્ટ. ત્યારબાદ આપણે જે ટેક્સ્ટ બોક્સની જે લીધેલું છે એને આપણે એક વેરિયેબલ બનાવી નાખશું. અહીંયા જે પ્રમાણે નામ આપેલા છે એ પ્રમાણે નામ જે છે એ તમારે લખવાના રહેશે. જરાક પણ મિસ્ટેક કરશો તો તમારે એરર આવશે. પછી છે ઈમેલ આઈડી. લાસ્ટમાં છે આપણું એડ્રેસ. આટલી વસ્તુ થઈ જાય ત્યારબાદ આપણે આ જે વેરિયેબલ બનાવેલા $fname, $lname, $email, કોન્ટેક્ટ નંબર અને $address, આ જે આપણા જે વેરિયેબલ છે એને આપણે અહીંયા એઝ અ પેરામીટર તરીકે મૂકી દેશું આપણે. આને આપણે સિમ્પલ કોપી કરી અને અહીંયા જે છે એ આપણે પેસ્ટ કરીને મૂકી દેશું. સાથે સાથે આપણે વેલ્યુઝ જે છે એ આપણે બાકી રાખી હતી. વેલ્યુઝની અંદર એ જે પેરામીટર આપણે જે પાસ કર્યા છે એ પેરામીટર આપણે પાસ કરી દેશું. આ આપણી જે ક્વેરી જે છે db.php ની અંદર એ આખી જે છે આપણી કમ્પ્લીટ થઈ ગઈ. હવે ત્યારબાદ આપણે insert.php ની અંદર આ વેરિયેબલ જે બનાવ્યા હતા આપણે ટેક્સ્ટ બોક્સના એના, એમાં આપણે આ જે ફંક્શન જે છે ફંક્શન જેમાં આપણી ક્વેરી લખેલી છે એ ક્વેરી લખેલું ફંક્શન જે છે એ આપણે અહીંયા insert.php ની અંદર અહીંયા નીચે જે છે આપણે કોલ કરાવી દેશું. ત્યારબાદ સિમ્પલ આપણે એક વેરિયેબલ બનાવશું જેમાં આપણે
db.php વાળી ફાઇલ જે છે જેમાં આપણે ફંક્શન બનાવ્યું છે ઇન્સર્ટ ડેટા, એ ફંક્શન આપણે સિમ્પલ કોલ કરાવી દઈશું. $sql ઇઝ ઇક્વલ ટુ અહીંયા આપણે જે ફંક્શન જે છે એ ફંક્શન આખું કોલ કરાવી દઈશું. ફંક્શનનું નામ આખું આપણે અહીંથી કોપી કરવાનું છે સિમ્પલ, એટલે આપણો ટાઈમ જે છે એ બચી જાય. અહીંયા સિમ્પલ પેસ્ટ કરવાનું છે અને સેમિકોલન, અને પછી આપણે કન્ડિશન લખીએ. હવે આપણે પ્રોગ્રામ જે છે એકવાર રન કરીને જોઈએ. ચેક કરીએ, લખેલો હોય કે ડેટા ઇન્સર્ટેડ સક્સેસ. જો આપણો ડેટા જે છે સક્સેસફુલી ઇન્સર્ટ જે છે એ આપણે રજિસ્ટર નામના ટેબલમાં થઈને આવી ગયો છે. આ રીતના આપણો ડેટા જે છે ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગમાં PHPની અંદર જે છે એ ઇન્સર્ટ થશે. સિમ્પલ ફરીથી આખો ઓવરવ્યૂ જોઈ લઈએ કે મેં એક ફાઇલ બનાવી છે જેમાં ડેટાબેઝ કનેક્શન મેં કરેલું છે, અને ત્યારબાદ મેં સિમ્પલ એક ફંક્શન બનાવેલું છે જેનું નામ આપ્યું છે insert_data, જેમાં મેં મારા પેરામીટર પાસ કર્યા છે, અને આ મેં ક્વેરી જે છે એ ક્વેરી આખી લખેલી છે. આ પેરામીટર જે છે એ મારા એ આવે છે અહીંથી insert.phpની અંદરથી. ત્યારબાદ સિમ્પલ મેં મારું જે ફંક્શન જે છે એ ફંક્શન બનાવેલું છે ઇન્સર્ટ કરવા માટે insert_data, એ ફંક્શન મેં અહીંયા સિમ્પલ કોલ કરાવી દીધું. અને બીજી વસ્તુ, તમારે આ ફંક્શનમાં મેથડ જે છે એ મેથડ તમારે ડિફાઇન કરવાની રહેશે. જો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.